આપણે ક્યારે પણ કેટલા પણ સેમિનાર કર્યા એનર્જીની બાબતમાં, એ બધામાં આપણે કરેલા એક્સપેરિમેન્ટ અને તે સક્સેસફુલ એક્સપેરિમેન્ટ એની આપણે હંમેશા વાત કરેલી છે. આજે પણ આપણી ઈચ્છા એક એવા પ્રત્યંભૂત કરેલા સ્ટાન્ડર્ડ્સ પ્રસ્થાપિત કરવાની બાબત માટે આપણે જઈ રહ્યા છીએ. આખા જ કોન્સેપ્ટમાં આપણે એક એવું ટોલ ડિઝાઇન કરવું છે કે જે તમારા પમ્પિંગ સ્ટેશનમાં અત્યારે હાલ જે સિસ્ટમમાં પરફોર્મ થઈ રહેલું હોય એ સિસ્ટમમાં એનું એનાલિસિસ કરીને એ ડેટા ઉપર જ એમકે કામ કરે. આ જે ટૂલ જે રહ્યું ઇઝ એક્સલન્ટલી એપ્લિકેબલ ટુ એવરી વન એટ એની ટાઈમ એન્ડ ઇવન એની કન્ડિશન્સ, એવું આપણે ટૂલ એસ્ટાબ્લિશ કરી રહ્યા છીએ. સાતમા સેમેસ્ટરમાં ઓપરેશન રિસર્ચ નામની એક બુક આવતી હતી, યુ આર એબલ ટુ સી ધીસ ઓપરેશન રિસર્ચ, એટલે એ સબ્જેક્ટને મેં ટચ કરવાનો પ્રયત્ન કર્યો. એના લગભગ 3-4 એક્ઝામ્પલ ગણ્યા, જે બધા સેલ્સ પર હતા, કોઈ કેમ કે વોટ બેંકના ડેટાઓ હતા, કોઈક જેન્ડર સ્પેસિફિક ડેટા હતા, કોઈ ક્રોપ સ્પેસિફિક ડેટા હતા, એ બધા ડેટાઓના એનાલિસિસ કર્યા પછી મને એવું લાગ્યું કે ધીસ ઇઝ એબલ ટુ બી એપ્લિકેબલ ઇન પમ્પિંગ સ્ટેશન ડેટા એઝ વેલ. અને ત્યાર પછી મેં આપણો સંજય, ગુજરાત વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સિટીપ્રિયાલમાં કામ કરતો સંજય ને મેં ફોન કર્યો અને એની પાસેથી બધા જ પમ્પિંગ સ્ટેશનના ડેટા મેઇલ ઉપર મેળવ્યા અને ત્યાર પછી એના એનાલિસિસ કર્યા. એનાલિસિસના અંતે મને એવું લાગ્યું કે આપણે એક સ્પેસિફિક પાવર કન્ઝમ્પશન કેટલું હોવું જોઈએ એના પર આપણે ચર્ચા કરી, એને આપણે પ્રત્યેક પમ્પિંગ સ્ટેશન વાઇઝ એને પ્રસ્થાપિત કરી શકીએ છીએ. તમારા પંપ માત્ર પંપની એફિશિયન્સી પર અસર નથી કરતા, એ આખે આખા નેટવર્ક અને એનર્જી કન્ઝમ્પશન એ આખો બૃહદ સ્વરૂપે તમારી નજર સમક્ષ મૂકવાનો મારો આઈડિયા આ એ જ હતો કે માત્ર એફિશિયન્સી લઈને જ્યારે પણ તમે બેસો તો તમે થોડા ખૂણા ઉતરશો. ચોક્કસપણે દરેક એપરેટસ આ પોતાની અથવા મેન્યુફેક્ચરરની અથવા આપણે ટેન્ડરમાં દરેક ટેન્ડરના નોર્મ્સ પ્રમાણે પરફોર્મ કરવું જોઈએ. જ્યારે તમે નેટવર્ક આખે આખું લઈને બેસો ત્યારે તમારે એ નિર્ધારિત કરવાનું છે કે મારા નેટવર્કની અંદર આ પમ્પિંગ સ્ટેશનથી આ પમ્પિંગ સ્ટેશન સુધી પાણી માટે મારે આટલા આટલા નિર્ધારિત કરેલી શરતોને આધીન આટલી એફિશિયન્સી અથવા આટલા એનર્જી કન્ઝમ્પશન જોશે. નેક્સ્ટ, વોટર બિઝનેસ GWIL નો વોટર બિઝનેસ તમે જુઓ, 1,97,864 મિલિયન લિટર પર યર. અને બધા જ આપણા જે રહ્યા ને 1, 2, 3, 4, 5, 6, 7, 8 નંબર આપણે, આ માત્ર વાત થઈ રહી છે મેર ફ્રેન્ડ, માત્ર સૌરાષ્ટ્ર અને કચ્છની વાત થઈ રહી છે. Now you'll be able to see that what is the city of energy consumption. Energy consumption, ધારો કે સૌરાષ્ટ્ર અને આપણા કચ્છની વાત કરીએ તો ઓછામાં ઓછા 3.4 crores પબ્લિક, 3.4 crore પબ્લિક, 5 નેટવર્ક જે આપણા મેં હમણાં તમને બહુ ડિટેલમાં આખા નેટવર્કમાં બતાવ્યા એના દ્વારા પાણી લઈ રહેલા છે. ટોટલ કિલોમીટર ફાઈબર ગટ અબાઉટ 2,903 કિલોમીટર. એ એમ કે વેન આઈ લેફ્ટ ગયા ત્યારબાદ બ્રાહ્મણી, નાવડા, ચાવંડ અને બુધેલ બોરડા દેટ ઇઝ વિલ બી એક્યુમ્યુલેટેડ 3,100 કિલોમીટર બલ્ક ઓર્ડર પાઇપલાઇન. ધ સપ્લાય હેઝ ઓન ટુડે ઇન ધ પીક ઓફ સમર ઇઝ રીચિંગ અપ ટુ 2,200 MMBTU એવરી ડે. ધ કાસ્કેડેડ પમ્પિંગ સ્ટેશન કેટલા છે? 39. અને એ 39 પમ્પિંગ સ્ટેશનો મલ્ટીપ્લાઇંગ 2,200 MMBTU, હાઉ મચ વોટર ઇઝ બીંગ હેન્ડલ? 8,450 પર ડે. અને હાઉ મેની નંબર ઓફ પમ્પ્સ? HFCF 177, સબમર્સ સેન્ટ્રીફ્યુગલ પમ્પ 56, વર્ટિકલ ટર્બાઇન પમ્પ 40. ઇન્સ્ટોલ્ડ પમ્પિંગ મશીનરી ઇઝ ઓફ 92,080 કિલોવોટ ની ઇન્સ્ટોલ પમ્પિંગ કેપેસિટી અત્યારે હાલ, જેઓ કેમ કે ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ ઇન્ક્રીઝ થયા પણ. નાવ ઇલેક્ટ્રિકલ કનેક્શન
39 પમ્પિંગ સ્ટેશનો ખરા, પણ એક લોકેશન પર એક કરતા વધારે પમ્પિંગ સ્ટેશનો છે. નાવડા ઇઝ અ બિગ ફર્ધર ઇન નાવડા ઓનલી ધેર ઇઝ સિક્સ નંબર ઓફ પમ્પિંગ સ્ટેશન એક્ઝિસ્ટિંગ એટ વન પર્ટિક્યુલર લોકેશન. ઇલેક્ટ્રિકલ કનેક્શન ઓનલી વન. સો ઇન દેટ ફેશન સપોઝ યુ આર ગોઈંગ ટુ સે ધેટ ઇલેક્ટ્રિકલ કનેક્શન આર 27 ઇન યોર ગ્રીડ. નાઉ ધ કનેક્ટેડ લોડ બાય મીન્સ ઓફ વી કેન સે 220 kVA ડેડિકેટેડ સબસ્ટેશન વી હેવ ક્રિએટેડ ઇન ટાંકી ફોર થ્રી પર્ટિક્યુલર પમ્પિંગ સ્ટેશન. એક જાય છે નાવડા તરફ સાઉથ સૌરાષ્ટ્ર, બીજું જાય છે રાજકોટ તરફ NC30, અને NC30 જાય છે કચ્છ તરફ. આ ત્રણેય પમ્પિંગ સ્ટેશનનો કનેક્ટેડ લોડ 15 kVA છે અને 220 kVA ડેડિકેટેડ સબસ્ટેશન આપણે ત્યાં આગળ બનાવેલું છે. દેટ ઇઝ ઓલ્સો બિંગ મેન્ટેન્ડ બાય GWIL. ઓકે, કનેક્ટેડ લોડ 1,15,000 kVA રાઇટ નાઉ. કન્ઝ્યુમિંગ મોર 22 લેક્સ ઓફ કિલોમીટર પર ડે. સી ધ ક્વોન્ટમ. ટુ મેનેજ ધીસ મચ કન્ઝમ્પશન ઇઝ એ યુ કેન સે આ હર્ક્યુલિસ ટાસ્ક. મંથલી ઇલેક્ટ્રિસિટી બિલ ઇન ધ સ્લેક સીઝન ઓફ મોનસૂન ઇટ સપોઝ યુ આર ગોઈંગ ટુ પે 27 crores, એન્ડ ઇન પીક ઓફ સમર અરાઉન્ડ 35 crores રૂપીઝ. એન્ડ ધેટ ચેક ઓલરેડી સાઇન્ડ બાય મી એન્ડ યુઅર ડિસ્કો એઝ વેલ એન્ડ ડિસ્કોમ્સ રાઈટ. સો 35 કરોડ પર મંથ આવતો આ બિલની અંદર આપણે 1 લાખ કે 1 કરોડ જો સેવિંગ થશે, ધેટ વિલ બી અવર અચીવમેન્ટ. એન્ડ ધેટ ઇઝ ગોઈંગ ટુ બી સિગ્નિફિકન્ટલી ગોઈંગ ટુ બી ઇફેક્ટ ટુ અવર પરફોર્મન્સીસ. યુ કેન સી ધેટ ધ કન્ઝ્યુમર નંબર વાઇઝ ધેર ઇઝ અ મંથલી ટોટલ નેટ પેએબલ ઇઝ અરાઉન્ડ આઈ થિંક જૂન નું છે, એ વખતના 2019 ના વિષ્ણુ મંત્રી વેરી પ્રિસાઇઝ. નાઉ સ્પેસિફિક પાવર કન્ઝમ્પશન ઓલ ઓફ પમ્પિંગ સ્ટેશન ની એક સ્લાઇડ એક મેં બનાવેલી છે જે એક્સેલ માં છે. એ દરેક દરેક પમ્પિંગ સ્ટેશન ના એમ કે નોર્મ્સ નિર્ધારિત કરે છે અને એ આપણા એક્સેલ ના આવેલા ડેટા ઉપર આધાર. મને લાગે છે ત્યાં સુધી ગયું કે ટાઈમ તો આપણે ડાયરેક્ટ ખોલી લઈએ. આઈ ગયું ખુલી ગયું. યુ બી એબલ ટુ સી ધીસ કે આ આપણા પમ્પિંગ સ્ટેશનોનો ડેટા છે. બધા જ ભાઈઓને હું વિનંતી કરું છું આ સમયે કે આપણા તમામે તમામ પમ્પિંગ સ્ટેશનો કે જેટલા પણ આપણી જોડે છે, મતલબ કે આધિપત્ય ધરાવતા નેતૃત્વ અંદર અત્યારે આપણે અત્યારે હાજર છે એ વાત માટે એ લોકોના જે ડેટા કલેક્ટિંગ જે રહ્યું આ પ્રમાણે જ હોવું જોઈએ. NC30 કચ્છ તરફ પાણી લઈ જતી ઢાંકી તરફથી લાઈન તમે જોઈ શકો છો કે એનું જે એનાલિસિસ પણ આપણે કન્ટિન્યુઅસલી થાય એ પ્રમાણે કરેલું છે. આ છે 16/3/2019 થી 15/4/2019. 16/3 થી તમે જોશો કે પાવર કન્ઝમ્પશન ઇન કિલોવોટ ટોટલ એમએલડી પમ્પ ધેટ ઇઝ કન્વર્ટેડ ઇન ટુ એમક્યુબ મલ્ટીપ્લાય બાય 1000 ધ કિલોવોટ પર એમક્યુબ. સી યુ આર ગોઈંગ ટુ સે ધેટ ધીસ ઇઝ ધી સ્પેસિફિક પાવર કન્ઝમ્પશન ફોર ધેટ ડે. નાઉ યુ વિલ બી એબલ ટુ સી ધેટ કે ધીસ ઇઝ નોટ કન્સિસ્ટન્ટલી ગોઈંગ ટુ બી સેમ ફોર અ ડે, ફોર અ મંથ, ફોર અ યર. So you are supposed to have some sort of, you can say, તમારે તમારા આ ડેટા સાથે થોડી ઘણી ગેમ ખેલવી પડે તો ને તો તમે કરેક્શનની પાવર્સ દઈ શકો. નેટ પેમેન્ટ કેટલું કરવું, ઇલેક્ટ્રિસિટીનું પર યુનિટ કોસ્ટ કેટલી આવી ગઈ, 8 રૂપિયા 15 પૈસા, અને જે આપણે પાણી ઉઠાવ્યું 1000 લીટરે 2 રૂપિયા 53 પૈસે. તમે જોશો પ્રત્યેક દિવસે કન્ઝમ્પશન અલગ આવે છે, સ્પેસિફિક પાવર કન્ઝમ્પશન, અને પ્રત્યેક દિવસે જે પાણી લઈ ગયા ને એની ક્વોન્ટિટી પણ અલગ છે. સી 333 357 195 હવે જે જથ્થો આપણે ઉપાડીએ પમ્પિંગ સ્ટેશન માંથી એ જથ્થો નિયત થતો નથી. આ તમે જોશો કે લાલ કલરની જે લાઈન રહી ને આ વર્ટિકલ જે બહાર રહ્યા એ બધા જે તે દિવસના એમએલડી ડિસાઇડ કરે છે. આ દિવસે
અને આ જે છે એ સ્પેસિફિક પાવર કન્ઝમ્પશન છે, અને આ બાજુ જે રહ્યું તે આ સ્પેસિફિક પાવર કન્ઝમ્પશન છે. એની અંદર અહીંયા દિવસો છે અને વર્ટિકલ એક્સિસની અંદર એક બાજુ એમએલડી છે, હા ડાબી બાજુ એમએલડી છે એક્સ એક્સિસમાં, અને જમણી બાજુના એક્સ એક્સિસમાં એના સ્પેસિફિક પાવર કન્ઝમ્પશન. હવે આ ત્રણેય બાબતો એક સાથે એક ગ્રાફમાં પ્રદર્શિત કરવાના કારણે આપણને કોરિલેશન થોડોક માલુમ પડે, એટલા માટે આવું કરવામાં આવ્યું છે. પણ સ્વભાવગત ધારો કે ગ્રાફના સ્વભાવગત જોવા જઈએ તો તમે જોશો કે એમએલડી ઓછા પંપ થયા હોય તો એનો અર્થ એવો નથી થતો કે તમારા કિલોવોટ પર મીટર થી ઓછા કન્ઝ્યુમ થાય, એવું પણ નથી. ક્યારેક એવું પણ બને છે કે વધારે પંપિંગ થયું હોય તો તમારા સ્પેસિફિક પાવર કન્ઝમ્પશન ઓછા હોય. બધા જ ગ્રાફ જોશો ને ત્યારે તમને ખબર પડશે. આ જે જગ્યા જે રહી એ જગ્યાની તમે જો કે આના બધા જ એમ કે પંપિંગ ઓછું થયેલું છે અને પાણી ઓછું ગયેલું છે, તેમ છતાં પણ આ જે લાલ લાઈન રહી એમાં જુઓ તમે કે સ્પેસિફિક પાવર કન્ઝમ્પશન જે ખરેખર ગેટમ લાઈન કરી એના કરતાં વધી ગયેલું છે. એટલે સિસ્ટમ કઈ રીતે વર્ક કરે છે એ આખી એનાલિસિસ કરવાની બહુ જરૂરિયાત છે. એવું જરા પણ નથી કે આપણે માની લઈએ કે બહુ પાણી મોકલીએ બહુ પાવર કન્ઝ્યુમ થાય, નોટ લાઈક ધેટ. ધેટ ઇઝ ઓલ્સો નોટ બીંગ એપ્લિકેબલ. આ આખે આખા ઓછામાં ઓછા 39 પંપિંગ સ્ટેશનોના તમામ ડેટા પ્રત્યેકે પ્રત્યેક પંપિંગ સ્ટેશનના રોજના રોજ ઓપરેટરને પંપિંગ સ્ટેશનમાં આપવામાં આવેલો છે, જેથી ઉતારા કરાયેલો. એ પહેલા આપણું ચાલુ હતું પણ ટેબ્લેટ આપ્યા પછી બહુ સારી રીતે થયું. એ ટેબ્લેટ દ્વારા સવારે 9 વાગ્યા પહેલા મારા મોબાઈલમાં અને આપણે એક કંટ્રોલ રૂમ ક્રિએટ કરવો છે જરૂરિયાતમાં, એની અંદર તમામ ડેટા પહોંચે છે, કેટલું પાણી ગયું, કેટલું ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશન થયું, ક્યારે પંપ ચાલુ થયું, ત્યારે કેટલા પંપ ચાલતા હતા, એમાંથી કેટલા એમ કે અત્યારે બંધ છે કેટલા ચાલુ છે, ત્યાં સુધી બધી જ વિગતો આખા નેટવર્કની એક જગ્યાએ કોન્સોલિડેટ થાય, રોજેરોજનું આ થાય. અને મહિને તમે જુઓ છો કે આપણું ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન આ પ્રકારનું બની જાય અને એક સ્પાઇરલ ટર્બાઇન ડોક્યુમેન્ટ ઓટોમેટિકલી બની જાય, જેમાં કોમ્પ્યુટરમાં તો સચવાય જ જાય પણ આ તો હાર્ડ કોપીની અંદર પણ આ ડેટા સચવાય. ત્યારબાદ યરલી કમ્પેરિઝન કરવી આપણે કે ગયા વર્ષે આપણે કયા દિવસે કેટલું પાણી ક્યાં મોકલેલું હતું તે અને એ દિવસે કેટલું કન્ઝમ્પશન થયું હતું, ત્યારથી માંડીને યરલી કે મંથલી કમ્પેરિઝન કરવી હોય તો એ પણ થાય. અને ત્યાર પછી આપણે એ એનાલિસિસ કરી શકીએ કે કઈ જગ્યાએ વધારે કોન્સન્ટ્રેટ કરવાનું જોઈએ. ધીસ ઇઝ એન નોન એન્જિનિયરિંગ ડેટા એનાલિસિસ ટૂલ એન્ડ મેથડ. વી આર ગેધર્ડ ઓવર હિયર ટુ એસ્ટાબ્લિશ અ મેથડ, નોટ કિલોવોટ પર મીટર. આપણે કોઈ પણ પંપિંગ સ્ટેશનમાં એને લાગુ પાડીએ ત્યારે કિલોવોટ પર મીટર ઉપયોગ થાય, સ્પેસિફિક પાવર કન્ઝમ્પશન. પણ આપણે મેથડ કઈ રીતે એસ્ટાબ્લિશ કરવીને એ ખાસ જરૂરી છે અને એની આપણે ચર્ચા કરવાનું આ પહેલું લેક્ચર છે. તમે એમ નહીં માનતા કે આજે આજે બધું થઈ જવાનું છે. આપણે મારી એવી ઈચ્છા છે કે દરેકે દરેક જણના લેપટોપમાં, દરેકે દરેક જણના પીસીમાં, કે દરેકે દરેક જણ પોતાના પંપિંગ સ્ટેશનના ડેટા લઈને આવે ત્યારે આપણે અહીંયા એક હોલમાં એક આખો દિવસ બેસીએ અને દરેકે દરેકના પંપિંગ સ્ટેશનના ડેટા આપણે આ પ્રમાણે પ્રસ્થાપિત કરીએ, એને ત્યાં આગળ જઈને કહીએ કે હવે આ આ માર્જિન જે રહ્યું એમાં પરફોર્મ કરવાનું છે. પછી એક વર્ષ થાય અને એ માર્જિનમાં એ પંપિંગ સ્ટેશન પરફોર્મ કરતું થાય, ત્યાર પછી પણ તમને એમ લાગે અરે યાર આની અંદર હજુ પણ આમ કે થોડોક સ્કોપ છે, એન્ડ નેક્સ્ટ યર ધેર ગોઈંગ ટુ ઇમ્પ્લિમેન્ટ ધ સેકન્ડ સ્ટેજ ઇમ્પ્રુવમેન્ટ, બીકોઝ ઇમ્પ્રુવમેન્ટ ડઝ નોટ હેવ એની. શું જો ઓપરેશન રિસર્ચ